નમસ્કાર મિત્રો, આજે આપણે સ્ટાન્ડર્ડ 10થની ઇંગ્લિશની ટેક્સ્ટબુકમાં પોએમ 4 ડિસ્કસ કરવા જઈ રહ્યા છીએ, જેનું નામ છે વનીલા ટ્વાઇલાઇટ, યાને કે સુગંધી સંધ્યા. બરાબર. હવે અને પોએટ છે એડમ યંગ. એડમ યંગ છે, એની પ્રિયતમા અથવા વાઇફ એ એક્સપાયર થઈ ગઈ છે કોઈ કાર એક્સિડન્ટની અંદર, જેને કારણે એનો વિરહ છે એને ચાલે છે. એટલે એને યાદ કરી અને એને શ્રદ્ધાંજલિ પાઠવતો હોય એ રીતે એને ખૂબ જ યાદ કરે છે. તો એ આ પોએમની અંદર આપણે જોવાનું છે. પહેલાં હું પોએમ રીડ કરું છું, પછી ગ્લોસરી ડિસ્કસ કરીએ અને પછી પોએમને ડિસ્કસ કરીએ. The stars lean down to kiss you, and I lie awake and miss you. Pour me a heavy dose of atmosphere, because I'll doze off safe and soundly. But I'll miss your arms around me. I'd send a postcard to your dear, because I wish you were here. I'll watch the night turn light blue. But it's not the same without you, because it takes two to whisper quietly. The silence isn't so bad. Till I look at my hands and feel sad, because the spaces between my fingers are right where yours fit perfectly. I'll find repose in a new ways, though I haven't slept in 2 days, because cold nostalgia chills me to the bone. But drenched in vanilla twilight, I'll sit on the front porch all night, waist deep in thought, because when I think of you, I don't feel so alone. As many times as I blink, I'll think of you tonight. I'll think of you tonight. When violet eyes get brighter and heavy wings grow lighter, I'll taste the sky and feel alive again, and I'll forget the world that I knew. But I swear I won't forget you. Oh, if my voice could reach back through the past, I'll whisper in your ear, oh darling, I wish you were here. ગ્લોસરીની અંદર જો મિત્રો, લીન ડાઉન એટલે નીચે નમવું થાય, પોર એટલે રેડાવું, ડોઝ ઓફ એટલે ઝોકા ખાવા, ઊંઘમાં આવવું, વિસ્પર એટલે ધીમેથી બોલવું, ટુ સ્પીક સ્લોલી, રિપોઝ એટલે આરામ કરવો થાય, નોસ્ટાલ્જિયા એટલે કોઈનો વિયોગ ચાલે, કોઈને મિસ કરતા હોય, કોઈને મળવા માટેની ઝંખના કરીએ, ભૂતકાળમાં કશુંક જે થયું છે એ યાદ કરીને. ડ્રેન્ચ એટલે ભીંજાવું, ટ્વાઇલાઇટ એટલે ઝાંખો પ્રકાશ, પોર્ચ એટલે ઓસરી, બ્લિંક એટલે આંખનો પલકારો થાય, સ્વેર એટલે સોગંદ ખાવા અથવા વચન આપવું. હવે આપણે પોએમ ડિસ્કસ કરીએ છીએ. એમાં જો મિત્રો, ધ સ્ટાર્સ લીન ડાઉન ટુ કિસ યુ. આકાશના તારાઓ જાણે કે તને આલિંગવા માટે નીચે નમતા હોય એવું લાગે છે. એન્ડ આઈ લાઈ અવેક એન્ડ મિસ યુ. અને હું જાગતા પેડો રહું છું અને તને ખૂબ જ મિસ કરું છું. પોર મી એ હેવી ડોઝ ઓફ એટમોસ્ફિયર. મારી ઉપર વાતાવરણનો ભારે ડોઝ, રેડ અથવા મને વાતાવરણનો ડોઝ આપે. બટ આઈલ મિસ યોર આર્મ્સ અરાઉન્ડ મી. પરંતુ હું તારા હાથને મારી આસપાસ મિસ કરું છું. ફરીથી એટલે સુધી જો પેલી 4 લીટી. ધ સ્ટાર્સ લીન ડાઉન ટુ કિસ યુ, એન્ડ આઈ લાઈ અવેક એન્ડ મિસ યુ. પોર મી અ હેવી ડોઝ ઓફ એટમોસ્ફિયર, બીકોઝ આઈલ ડોઝ ઓફ સેફ એન્ડ સાઉન્ડલી. કવિ એને પ્રિયતમા છે જે મૃત્યુ પામી છે અથવા એનાથી દૂર છે, જે એને સંબોધીને એમ કહે છે કે આકાશના તારાઓ પણ તને આલિંગવા માટે નીચે નમશે. લીન ડાઉન એટલે નીચે નમવું. અને હું રાત્રે જાગતા પડ્યા રહીશ અને તને મિસ કરીશ. તું મારા માટે વાતાવરણનો ભારે ડોઝ છે એ રેડ ઉપરથી, કારણ કે હું સલામત અને શાંતિથી ઊંઘી શકું. ડોઝ એટલે ઝોકા ખાવા અથવા ઊંઘી શકું. બટ આઈલ મિસ યોર આર્મ્સ અરાઉન્ડ મી. પરંતુ હું મારા આસપાસ તારા હાથ વીંટળાલા હોય અને મિસ કરું છું. આઈડ સેન્ડ પોસ્ટકાર્ડ ટુ યોર ડિયર. હું એવું ઈચ્છું કે હું તને પોસ્ટકાર્ડ લખું, મેસેજ મોકલું. બીકોઝ આઈ વિશ યુ આર હિયર. કારણ કે હું ઈચ્છું કે તું અહીંયા હોય તો સારું.
I'll watch the night turn light blue. હું રાત્રિને લાઇટ બ્લુ કલરમાં ફેરવાતી જોઈશ. બટ ઇટ્સ નોટ ધ સેમ વિધાઉટ યુ. પરંતુ એ રાત્રિ પહેલા જેવી જ નથી રહી તારા વગરની. ત્યાં સુધી જોઈ લો 5 લીટીનો સમજાવતે. But I'll miss your arms around me. I'd send a postcard to your dear because I wish you were here. I'll watch the night turn light blue, but it's not the same without you. તારા હાથને મારી આસપાસ વીંટળાયેલાને હું મિસ કરું છું. હે પ્રિય, હું તને પોસ્ટકાર્ડ મોકલું કારણ કે હું ઈચ્છું છું કે તું અહીંયા હોય તો સારું. હું રાત્રિને નિહાળીશ લાઇટ બ્લુમાં ફેરવાતી, પરંતુ તારા વગરની આ રાત્રિ છે એ પહેલા જેવી રહી નથી. બિકોઝ ઇટ ટેક્સ ટુ ટુ વિસ્પર ક્વાઇટલી. કારણ કે ધીમેથી શાંતિથી વાત કરવા માટે પણ મિનિમમ 2 વ્યક્તિની જરૂર પડે. હવે હું એકલો થઈ ગયો હોય એવું લાગે છે. The silence isn't so bad till I look at my hands and feel sad. શાંતિ પણ એટલી ખરાબ નથી. જ્યાં સુધી હું મારા હાથ જોઈને ઉદાસ ન થઈ જાઉં ત્યાં સુધી શાંતિ પણ મને ગમે છે. નીરવ શાંત હોય વાતાવરણ ત્યાં સુધી સારું છે, પરંતુ જ્યારે તને યાદ આવે ને મિસ કરો ત્યારે વધારે મને એ શાંતિ પણ દંખતી હોય એવું લાગે છે. Because the spaces between my fingers are right where yours fit perfectly. કારણ કે મારી આંગળાઓ વચ્ચેની જગ્યાઓમાં છે તારા આંગળાઓ છે પરફેક્ટલી ફિટ બેસે છે. I'll find repose in new ways though I haven't slept in 2 days. જો કે હું 2 દિવસથી ઊંઘ્યો નથી છતાં પણ હું ઊંઘવાની અથવા આરામ કરવાની નવી રીત શોધી કાઢીશ, મેડિટેશન શોધી કાઢીશ. બરાબર, નેપ એટલે જોકું ખાઈ લઈશ, પરંતુ હું તને હંમેશા યાદ કરું છું. Because cold nostalgia chills me to the bone. કારણ કે ઠંડો વિયોગ છે મારા હાડકાને થીજાવી દે છે. ચીલ એટલે ઠંડો કરવો, ઠંડુ થાય, થીજાવી દેવું, અને નોસ્ટાલ્જિયા એટલે વિયોગ. ફરીથી એટલે સુધી જો. Because it takes 2 to whisper quietly, the silence isn't so bad till I look at my hands and feel sad. Because the spaces between my fingers are right where yours fit perfectly, I'll find repose in new ways though I haven't slept in 2 days. Because cold nostalgia chills me to the bone. કહે છે કે કારણ કે 2 વ્યક્તિ સિવાય શાંતિથી વાત કરી શકાય નહીં. શાંતિ પણ બહુ ખરાબ નથી જ્યાં સુધી હું મારા હાથ સામે જોઈ અને દુઃખી ન થાવ, ઉદાસ ન થાવ ત્યાં સુધી શાંતિ પણ સારી લાગે. કારણ કે આ 2 આંગળા વચ્ચેની જગ્યાઓ છે એ તારા આંગળા માટે જ એ પરફેક્ટલી ફિટ બેસે છે. કારણ કે ઠંડો હું 2 દિવસથી ઊંઘ્યો નથી, પરંતુ ઊંઘવા માટે, આરામ કરવા માટેની નવી રીત શોધી કાઢીશ. કારણ કે તારો વિયોગ છે એ મારા હાડકાને થીજાવી દેતો હોય, ઠંડા કરી દેતો હોય એવું લાગે છે. But drenched in vanilla twilight, I'll sit on the front porch all night. પરંતુ હું સુગંધી સંધ્યાની અંદર ભીંજાઈ જઈશ. ડ્રેન્ચ એટલે ભીંજાવ. અને રાત્રે છે ઓસરીના આગળના ભાગમાં બેસીશ. ફ્રન્ટ પોર્ચ એટલે ઓસરીનો આગળનો ભાગ. વેસ્ટ ડીપ ઇન થોટ્સ, ખૂબ જ સારા ઊંડા વિચારો કરીશ. વેસ્ટ ડીપ એટલે કમર સુધી ઊંડા થાય. આપણે ઘણી વાર એમ કે ગળાડૂબ વિચારો અથવા તો ખૂબ જ ઊંડા વિચારો છે એ તારા વિશે કરીશ. Because when I think of you, I don't feel so alone. કારણ કે જ્યારે હું તારા વિશે વિચારું ત્યારે મને એકલતા ચાલતી નથી. ફરીથી 3 લાઈન જોઈ લો એકવાર કે વેસ્ટ ડીપ ઇન થોટ because when I think of you, I don't feel so alone. કારણ કે હું એમ કે તારા વિચારોમાં સુગંધી સંધ્યાએ તારા વિચારોમાં ગરકાવ થઈ જઈશ, ભીંજાઈ જઈશ, અને હું આખી રાત્રિ છે ઓસરીની આગળના ભાગમાં બેસીશ અને તારા વિશે ઊંડા વિચારો કરીશ. અને જ્યારે હું તારા વિશે વિચારું ત્યારે મને એકલતા લાગતી નથી, તું મારી સાથે હોય એવું લાગે છે. As many times as I blink, I'll think of you tonight, I'll think of you tonight. આંખનો પલકારો એટલે બ્લિંક. જેટલી વાર હું આંખનો પલકારો મારું છું ત્યાં સુધી રાત્રે મને તારી જ યાદ આવે છે સતત. When violet eyes get brighter and heavy wings grow lighter. જ્યારે
જાંબલી રંગ છે એ તેજસ્વી બને અને જ્યારે ભારે પાંખો છે હળવી બને ત્યારે આઈલ ટેસ્ટ ધ સ્કાય એન્ડ ફીલ અલાઇવ અગેઇન. ત્યારે હું જાણે આકાશમાં ઉડતો હોય એટલે મારા શરીરની અંદર નવી ચેતના આવી હોય એવું મને લાગશે. હું મારી જાતને જીવંત માનીશ. ત્યારે રિપીટ કરું છું કે when violet eyes get brighter and heavy wings grow lighter, I'll taste the sky and feel alive again. જ્યારે જાંબલી આંખો છે એ તેજસ્વી બને, જ્યારે ભારે પાંખો છે હળવી બને ત્યારે હું જાણે આકાશમાં વિચરણ કરતો હોય એવું લાગે, મારી જાતને જીવંત માનીશ. બરાબર. તારો વિરહ હોય ત્યારે મને ખૂબ દુઃખ થાય છે, પરંતુ ફરી પાછી તને યાદ કરીને હું ખૂબ જ નવી ચેતના આવતી હોય શરીરની અંદર એવું મને લાગે છે. એન્ડ આઈલ ફોરગેટ ધ વર્લ્ડ ધેટ આઈ ન્યૂ. હું જે કંઈ જગતને જાણું છું એ બધું હું ભૂલી જઈશ. બટ આઈ સ્વેર આઈ વોન્ટ ફોરગેટ યુ. પરંતુ હું શપથ લઉં છું કે હું તને કદી ભૂલીશ નહીં. હું પ્રોમિસ આપું છું. ઓહ ઇફ માય વોઇસ કુડ રીચ બેક થ્રુ ધ પાસ્ટ. અરે હું ઈચ્છું કે મારો અવાજ છે ભૂતકાળમાં પહોંચી શકતો હોત તો. આઈલ વિસ્પર ઇન યોર ઇયર, ઓ ડાર્લિંગ આઈ વિશ યુ આર હિયર. તો હું તારા કાનમાં ધીમેથી બોલત કે ઓ ડાર્લિંગ, કે હું ઈચ્છું છું કે તું અહીંયા હોત તો સારું. All I forget the world that I knew, but I swear I won't forget you. Oh, if my voice could reach back through the past, I'll whisper in your ear, oh darling, I wish you were here. હું આખા જગતને જે જાણું છું બધાને ભૂલી જઈશ, પરંતુ હું પ્રોમિસ આપું છું કે હું તને નહીં ભૂલું. મારો અવાજ છે જો ભૂતકાળમાં જઈ શકતો હોત તો હું તારા કાનમાં આવીને ધીમેથી કહીત કે અરે ડાર્લિંગ, અરે પ્રિય, હું એવું ઈચ્છું છું કે તું અહીંયા હોત તો સારું. ઓકે ફ્રેન્ડ્સ, તો ધેટ્સ ઓલ. હેપી લર્નિંગ, હેપી શેરિંગ. વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.